ગાઈસ સૌથી પહેલા તો હું કહી દઉં કે આમાં ઇમ્પોર્ટન્ટ હોય છે, એક તો ચાર્ટ બહુ વધારે ઇમ્પોર્ટન્ટ હોય છે, રાઈટ? ચાર્ટ પેટર્ન અને ચાર્ટ જોવી વધારે ઇમ્પોર્ટન્ટ હોય છે. ઓકે, સો તમને ખબર જ છે કે આ કેન્ડલસ્ટિક ચાર્ટ કહેવામાં આવે છે પહેલા તો, બરાબર. અને જે આ કર્સર મારું અગર ક્લિયર દેખાતું હોય તો નીચે ડેટ પણ લખેલી છે 26/5/21, આ લાસ્ટ ડે ની કેન્ડલ છે. ઓકે, સો સૌથી પહેલા તો હું તમને કેન્ડલ જોતા શીખવાડું છું કે એમાં કેન્ડલમાં જોવાનું શું હોય છે. તો આપણા ગુજરાતીમાં એક નોર્મલ કહેવત છે કે ભાવ આપણો ભગવાન છે, બરાબર. ભાવ છે એ જ જોવાનું છે આપણે. અત્યારે ઇન્ડિકેટર કોઈ નથી શીખવાના, આપણે કંઈ નથી શીખવાનું. આપણે જસ્ટ નોર્મલી પ્રાઇસ શીખવાની છે કે પ્રાઇસ મુવમેન્ટ કઈ રીતે થાય છે. જે શેર માર્કેટની આખી ગેમ છે, આખી એના ઉપર જ બેઝ છે કે પ્રાઇસ કઈ રીતે મુવમેન્ટ થાય છે. ઓકે, તો આપણે સૌથી પહેલા તો પ્રાઇસ જોતા શીખીએ. તો કેન્ડલસ્ટિક શું છે? પહેલા તો કેન્ડલસ્ટિક જોઈએ પહેલા તો કે 26/5 ના તમને અહીંયા દેખાતું હશે ઓપન OHLC. ઓકે, ઓપન હાઈ લો ક્લોઝ. હવે આ પ્રાઇસ બતાવે છે કે આ નિફ્ટી 50 ઇન્ડેક્સ છે, બરાબર. નિફ્ટી 50 ઇન્ડેક્સમાં એ દિવસે 26/5 નિફ્ટી 50 ઇન્ડેક્સ કેટલી મુવમેન્ટ કરી છે. ઓકે, તો એ દિવસે એનું ઓપન છે, અહીંયા જોજો તમે, ઓપન હાઈ લો ક્લોઝ. ઓકે, એ દિવસે એનું ઓપન છે 14,888, રાઈટ? એનું હાઈ છે 14,919, લો છે એનું 14,467 અને ક્લોઝિંગ છે 14,529. ઓકે, સો એનું ઓપન હાઈ લો એ જોઈને આપણે પહેલા તો નક્કી કરીએ છીએ કે કેન્ડલ કેટલી મજબૂત છે એ દિવસે, બરાબર. એ દિવસે પ્રાઇસ આ રેન્જની અંદર મૂવ થઈ હતી. ઓકે, સો આમાં અમુક પેટર્ન પણ હોય છે જે આપણે ઓલવેઝ જોતા હોઈએ છીએ, બટ ત્યાં સુધી તમે કેન્ડલસ્ટિક નહીં સમજો ત્યાં સુધી પેટર્નમાં એટલી ખબર નહીં પડે. ઓકે, તો જેવી રીતે આ ડેઈલીની કેન્ડલ છે એવી રીતે આગળ અહીંયા તમે જોઈ રહ્યા છો જે રીતે 1 આવરમાં કરીએ છીએ, તો આ 1 કલાકની કેન્ડલ થઈ ગઈ છે. ઓકે, સવારે જ્યારે 26/5 ના દિવસે જ્યારે મોર્નિંગમાં માર્કેટ ખુલ્યું ત્યારે 1 કલાકમાં પ્રાઇસની મુવમેન્ટ કેટલી હતી એ આ મતલબ 1 કલાકમાં 9:15 થી 10:15માં આ એક કેન્ડલ બની હશે, રાઈટ? સો 1 કલાકમાં આટલી પ્રાઇસની મુવમેન્ટ થઈ હતી, રાઈટ? પછી 10:15 થી 11:15 આ બીજી કેન્ડલ. એવી રીતે જ્યારે આપણે 45 મિનિટ્સની જોઈએ, રાઈટ, તો આ એક કેન્ડલ 45 મિનિટની છે. એ રીતે અલગ અલગ ટાઈમિંગ ફ્રેમમાં આપણે કેન્ડલ જોતા હોઈએ છે પહેલા તો.